विद्यार्थी मित्रों, आज आपने यूनिट 2 एक्टिविटी 8 द बबूल इज ब्यूटीफुल इजंट इट विषे भणीशुं। देर वॉज ए बबूल ट्री इन ए फॉरेस्ट। जंगल में बावरनु झाड़ हतुं। इट हेड स्ट्राइट ब्रांचीस। तेने सीधी डाळीओ हती। आई हेड लॉन्ग वेट थ्रॉन्स द बेस ऑफ ईच लीफ टेल। तेने दरेक પાંદડાના દરેક લોંગ એટલે લાંબુ દરેક પાંદડાના છેડાની નીચેના ભાગમાં કાંટા હતા. થ્રોન્સ એટલે કાંટા. વન ડે ઇટ લુક એટ ધ લીવ્સ ઓફ અધર ટ્રીઝ. એક દિવસે તેને બીજા વૃક્ષોના પાંદડા જોયા. ધ લીવ્સ had different shape, round, narrow and broad. દરેક પાંદડાના અલગ અલગ આકાર હતા. રાઉન્ડ એટલે ગોળ, નેરો એટલે સાંકડા અને બ્રોડ એટલે પહોળા. ધ બબુલ ટ્રી લુકડ સડનલી એટ ઇટ્સ લીવ્સ and thorns. It said to itself. બાવળનું ઝાડ લુકડ સડનલી તેને દુઃખી થઈને પાંદડાઓના કાંટા તરફ જોયું. થ્રોન્સ એટલે કાંટા તરફ જોયું. ઇટ સેડ ટુ ઇટ સેલ્ફ, માય લીવ્સ આર વેરી સ્મોલ એન્ડ અનએટ્રેક્ટિવ. માય લીવ્સ એટલે મારા પાંદડા ખૂબ નાના અને અનાકર્ષક છે. They are not like the cut leaves of other trees. તે બીજા વૃક્ષોના પાંદડા જેવા સુંદર નથી. And I hate my thorns too. અને હું મારા કાંટાનો પણ ધિક્કારું છું. One day we had Babul said words. વનદેવીએ બાવળના દુઃખી શબ્દો સાંભળ્યા. He appeared before it and said, Dear Babul, you look very upset. તેઓ તેની સમક્ષ પ્રગટ થયા અને કહે છે, ડિયર બબુલ, પ્રિય બાવળ, તું કેમ ઉદાસ દેખાય છે? બબુલ સેડ, ઓ યસ આઈ એમ, બટ વાય? આસ્કડ વનદેવી. બબુલ કહે છે, હા હું ઉદાસ છું. બટ વાય? શા માટે? આસ્કડ વનદેવી. વનદેવી કહે છે, બિકોઝ આઈ ડોન્ટ લાઇક માય ટેની લીવ્સ. કારણ કે મને ઝીણા પાંદડા નથી. આઈ શુડ હેવ ગોલ્ડન લીવ્સ એન્ડ નો થ્રોન એટ ઓલ. મારે સોનેરી પાંદડા હોવા જોઈએ અને કાંટા બિલકુલ ન હોવા જોઈએ. આઈ થિંક યુ હેવ એક્સિલન્ટ લીવ્સ, ધ લીવ્સ એન્ડ થ્રોન્સ ટુ પ્રોટેક્ટ યોર સેલ્ફ, સેડ વનદેવી. મને લાગે છે કે તારી પાસે પોતાનું રક્ષણ કરવા માટે ઉત્તમ પાંદડા અને કાંટા છે. કોણ કહે છે? વનદેવી. બટ આઈ શુડ બી ગુડ લુકિંગ ટુ. પણ હું દેખાવડો પણ હોવો જોઈએ. પ્લીઝ રિમૂવ યોર થ્રોન્સ એન્ડ બ્લેસ મી વિથ ગોલ્ડન લીવ્સ, રિક્વેસ્ટ ધ બબુલ. મહેરબાની કરી મારા કાંટા કાઢી નાખો અને મને સોનેરી પાંદડાનું વરદાન આપો. વનદેવી ટચડ ઇટ્સ ટ્રેન્ક વિથ હર મેજિક સ્ટ્રાઇક એન્ડ ડિસ્પિયર. વનદેવીએ તેના જાદુઈ લાકડી તેના થડને અડાડી અને અદૃશ્ય થઈ ગયા. ધ નેક્સ્ટ મોર્નિંગ લીવ્સ ઓફ ધ બબુલ ટ્રી ચેન્જડ ઇન ટુ શાઇનિંગ ગોલ્ડન લીવ્સ. બીજા દિવસે બાવળના પાંદડા ચમકતા અને સોનેરી પાંદડા થઈ ગયા. ઇટ હેડ નો થ્રોન્સ એટ ઓલ. તેને કાંટા બિલકુલ નહોતા.
The bubble tree looked beautiful and very happy, but its happiness did not last long. તે બાવળનું ઝાડ સુંદર અને ખુશ દેખાતું હતું, પણ તેની ખુશી લાંબા સમય સુધી ટકી નહીં. Some people passing through the forest looked at this wonderful tree. જંગલમાંથી પસાર થતા થોડા લોકોએ અદ્ભુત ઝાડ જોયું. They saw the golden leaves and started plucking them. તેમણે સોનેરી પાંદડા જોયા અને તેમને તોડવાનું શરૂ કર્યું. The bubble tree began, "Please don't take my golden leaves. I love them." બબુલ ટ્રી બિગેન એટલે શરૂઆત. મહેરબાની કરીને મારા સોનેરી પાંદડા ન લો, તે મને ખૂબ ગમે છે. એ મેન સેડ, "I sell the leaves and buy things for my family." માણસો કહે છે, હું પાંદડા તોડીશ અને મારા કુટુંબ માટે વસ્તુઓ ખરીદીશ. Then they run away happily with all the golden leaves. તેઓ બધા જ સોનેરી પાંદડા તોડીને ખુશીથી ભાગી ગયા. The bubble tree looked ugly without leaves. બાવળનું ઝાડ પાંદડા વિના કદરૂપું લાગતું હતું. The bubble tree started weeping. બાવળનું ઝાડ રડવા લાગ્યું. After 3 days, one Devi appeared again and said. 3 દિવસ પછી વનદેવી ફરીથી પ્રગટ થયા. Dear bubble, why do you look so upset? પ્રિય બાવળ, તું કેમ ઉદાસ દેખાય છે? Where are you golden leaves? તારા સોનેરી પાંદડા ક્યાં છે? I blessed you with golden leaves, didn't I? શું કહે છે? મેં તને સોનેરી પાંદડાનું વરદાન આપ્યું હતું, નહીં? Yes, you did, but some people took away all my golden leaves. હા, તમે વરદાન આપ્યું હતું, પણ થોડા લોકો બધા સોનેરી પાંદડા લઈ ગયા. Now I think I should have sparkling glass leaves. હવે મને લાગે છે કે મારે કાચના ચમકતા પાંદડા હોવા જોઈએ. સ્પાર્કલિંગ ગ્લાસ લીવ્સ એટલે ચમકતા કાચના પાંદડા. દેવી, ડોન્ટ ફોરગેટ ટુ રિમૂવ માય થ્રોન્સ. દેવી, મારા કાંટા પાડવાનું ભૂલશો નહીં. સેડ ધ બબુલ ટ્રી. કોણ કહે છે? બબુલ ટ્રી એટલે બાવળનું ઝાડ. સોરી, બટ આઈ ફીલ that it may be risky. તે માફ કર, પણ મને લાગે છે કે તે કદાચ જોખમ ભરેલું છે. સેડ વનદેવી કહે છે. That may be true, but the sparkling glass leaves with shining in the sunlight. તે કદાચ સાચું હશે, પણ કાચના ચળકતા પાંદડા સૂર્યપ્રકાશમાં ચમકશે. I will look like a tree of light. આ પ્રકારના વૃક્ષો જેવું દેખાઈશ. Please don't eat for me, request the bubble tree. મહેરબાની કરી મારા માટે આ કરો. કોણ રિક્વેસ્ટ કરે છે? બબુલ ટ્રી. ઓલ રાઇટ એઝ યુ વિશ, સેડ વનદેવી. સારું, જેવી તારી ઈચ્છા. કોણ કહે છે? વનદેવી. ધ કાઇન્ડ વનદેવી ટચડ ધ ટ્રેક ઓફ ધ બબુલ ટ્રી વન્સ અગેન વિથ હર મેજેસ્ટિક. દયાળુ વનદેવીએ ફરી એકવાર તેમની જાદુઈ લાકડી બાવળના ઝાડને થને અડાડી. The next morning, the leaves of the bubble tree changed into sparkling glass leaves.
બીજા દિવસે સવારે બાવળના ઝાડના પાંદડા કાચના ચળકતા પાંદડા થઈ ગયા. અલાસ, ઇટ્સ happiness did not last this time too. બીજા દિવસે અલાસ, અફસોસ, તેની ખુશી પણ લાંબા સમય સુધી ટકી નહીં. A stormy wind started blowing through the forest. જંગલમાં તોફાની પવને ફૂંકવા લાગ્યો. It blazed so hard that all the sparkling glass leaves of the bubble tree broke into small pieces. તે એટલા જોરથી ફૂંકાયો કે બાવળનું ઝાડ બધા જ કાચના ચળકતા પાંદડાના નાના ટુકડા થઈ ગયા. The bubble tree was ugly and leafless once again. બાવળનું ઝાડ ફરી એકવાર કદરૂપું અને પાંદડા વગરનું થઈ ગયું. The bubble tree wept loudly. The stormy wind broke all my leaves. What shall I do? તોફાની પવને બધા પાંદડા તોડી નાખ્યા. હવે હું શું કરું? The Vandevi heard its sobs and appeared again. What happened again? Why are you crying? said Vandevi. વનદેવી તારા દુષ્કાળ વનદેવીએ તેના દુષ્કાળ સાંભળ્યા અને ફરીથી પ્રગટ થયા. વોટ હેપન અગેન? ફરીથી શું થયું? વાય આર યુ ક્રાઇંગ? તે શા માટે રડે છે? વનદેવી કહે છે, ધ ક્રુઅલ વાઇડ બ્રોક ઓલ માય ગ્લાસ લીવ્સ. નાઉ આઈ મસ્ટ. તે પૂર પવને મારા બધા પાંદડા કાચના પાંદડા તોડી નાખ્યા. નાઉ આઈ મસ્ટ હેવ બ્રોડ એન્ડ સ્મૂથ ગ્રીન લીવ્સ. હવે મારી પાસે પહોળા અને સુવાળા લીલા પાંદડા હોવા જોઈએ. ઓનલી ધેમ આઈ બી કનેક્ટેડ એન્ડ હેપી, સેડ બબુલ ટ્રી. તેને તો જ હું સંતુષ્ટ થઈશ અને ખુશ થઈશ. સેડ બબુલ ટ્રી. બબુલ ટ્રી કહે છે, લેટ્સ ટ્રાય ધેટ ધીસ ટાઈમ, સેડ વનદેવી. એન્ડ ગ્રાન્ટેડ બબુલ વિશ. ચાલો આ વખતે તે પ્રયત્ન કરીએ, વનદેવી કહે છે, અને બાવળની ઈચ્છા પૂરી થઈ. ધ નેક્સ્ટ મોર્નિંગ ધ bubble tree had broad and smooth green leaves and no thorns. શું કહે છે કે તેના પહોળા અને સુવાળા લીલા પાંદડા હતા. બીજા દિવસે તેના સુવાળા અને લીલા પાંદડા થઈ ગયા. ઇટ વોઝ ફૂલ ઓફ જોય. તે ખૂબ ખુશ થયો. વાવ, વોટ બ્યુટીફુલ લીવ્સ આઈ હેવ, રોબર વોન્ટ સ્ટીલ ધેમ. તે કેટલો સુંદર પાંદડા છે અને ચોર તે મને અહીં ચોરી જાય. ધ ક્રુઅલ સ્ટ્રોંગ વાઇડ કાન્ટ બ્રેક ધેમ. કુર પવને તેને બધા પાંદડા તોડી નાખ્યા. નાઉ આઈ વેલ હેન્ડસમ એન્ડ હેપી ફોર એવર. હવે હું હંમેશા દેખાવડો અને ખુશ રહીશ. ઓલ ઓફ સડન ધેર કમ 3 goats. અચાનક ત્યાં બકરીઓ આવી. ધેર વેર વેરી હેંગ્રી. તે ખૂબ ભૂખી હતી. They saw the broad and soft green leaves of the bubble tree. તેની તરફ તે ખૂબ ભૂખી હતી. તેમને
અચાનક ઝાડના પહોળા અને કૂણા પાંદડા જોયા. The run to it and started eating its leaves. તે તેની તરફ દોડી અને તેના પાંદડા ખાવા લાગી. Ouch, ouch, God, please don't eat my leaves, cried the bubble tree. શું કહે છે? આઉચ આઉચ, બકરીઓ મહેરબાની કરીને પાંદડા ખાશો નહીં, બબુલ ટ્રી રોતા કહે છે. The goat replied, we are very hungry. Your leaves are very tender and tasty. બકરીઓ શું જવાબ આપે છે? અમને ખૂબ ભૂખ લાગી છે, તારા પાંદડા કૂણા અને સ્વાદિષ્ટ છે. We will eat them all. અમે તે બધા જ પાંદડા ખાઈ જશું. The goats ate up all the leaves of the bubble tree. બકરીઓ બાવળના ઝાડના બધા જ પાંદડા ખાઈ ગઈ. They felt happy and connected. તે આનંદ અને સંતુષ્ટ હતી. The bubble tree was in tears again. બાવળનું ઝાડ ફરીથી રડવા લાગ્યું. It cried loudly, oh વનદેવી, please save me. વનદેવી મહેરબાની કરીને મને બચાવો. વનદેવી appeared again with smile on her face. વનદેવીના ચહેરા ઉપર સ્મિત સાથે વનદેવી ફરીથી પ્રગટ થયા. Oh dear bubble, I granted all your wishes, but still you are not happy and satisfied. તે આનંદ સાથે સંતોષ થયો. The bubble trees was in tears again. I cried loudly, oh વનદેવી, please save me. તે બાવળનું ઝાડ ફરીથી રડવા લાગ્યું અને મહેરબાની કરીને મને બચાવો. વનદેવી appeared again with a smile on her face. Oh dear bubble, I granted all your wish, but still you are not happy and satisfied. ચહેરા ઉપર સ્મિત સાથે વનદેવી ફરીથી પ્રગટ થયા અને પ્રિય બાવળ, મેં તારી બધી ઈચ્છાઓ પૂરી કરી, બટ આઈ સ્ટીલ યુ આર નોટ હેપી એન્ડ સેટિસ્ફાઈડ. પણ તું ખુશ અને સંતુષ્ટ નથી. નાવ આઈ ગીવ યુ ધ લાસ્ટ ચાન્સ. હવે હું તને છેલ્લી તક આપું છું. ટેલ મી વોટ ડુ યુ વિશ. તું શું ઈચ્છે છે? ધ બબુલ સેડ ટુ ધ વનદેવી, નાવ આઈ હેવ લર્ન ઇટ લેસન. વનદેવી બબુલ ટ્રીને કહે છે, હવે હું પાઠ ભણ્યો છું. આઈ ડોન્ટ વેન્ટ એની ગોલ્ડન લીવ્સ, ગ્લાસ લીવ્સ એન્ડ બ્રોડ સોફ્ટ લીવ્સ. હવે હું પાઠ ભણ્યો છું. મારે કોઈ સોનેરી પાંદડા, કાચના પાંદડા અને સોફ્ટ લીવ્સ એટલે કૂણા પાંદડા નથી જોઈતા. આઈ વેન્ટ ટુ બી રિયલ બબુલ ટ્રી. તે મારે સાચા બાવળનું ઝાડ થવું છે. પ્લીઝ ગીવ મી બેક માય લીવ્સ એન્ડ લોંગ વેટ થ્રોન્સ. તે મહેરબાની કરીને મને નાના પાંદડા અને લાંબા કાંટા આપી દો. આઈ ઓલવેઝ બી હેપી એન્ડ કનેક્ટેડ વિથ ધેમ. હું હંમેશા ખુશ અને સંતુષ્ટ રહીશ. ધ વનદેવી ગેવ ઇટ બેક ઇટ સ્મોલ ગ્રીન લીવ્સ એન્ડ થ્રોન્સ. વનદેવી તેને તેના નાના લીલા પાંદડા અને કાંટા પાછા આપ્યા. ધેન ધ બબુલ ટ્રી
stood happily in its original evergreen dress forever. પછી તો બાવળનું ઝાડ મૂળ અને લીલા પોશાકમાં હંમેશા માટે ખુશ ઊભું રહ્યું. થેન્ક યુ.